नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे धोरण 8 विषय विज्ञान पाठ 11 बळ अने दबाण विषे आज जोवानुं छे। विद्यार्थी मित्रों, बळ अने दबाण, बळ कोने कहेवाय अने दबाण कोने कहेवाय तेना विषे आज आपणे आनी माहिती मेळववानी छे। मित्रों, बळ एटले के पदार्थने धक्को मारवो के खेंचवो तेने आपणे बळ कहीशुं, बराबर। त्यार पछी दबाण जोईए तो एकम क्षेत्रफळ दीठ लागता बळने दबाण कहेवामां आवे छे, बराबर। के पदार्थने धक्को मारवो के खेंचवो तो तेने बळ कहे छे, अने दबाण एटले के एकम क्षेत्रफळ दीठ लागता बळने दबाण कहेवामां आवे छे। बळ अने दबाण आपणे जाणीए छीए। विद्यार्थी मित्रो विविध बळ विशे पण जाणे छे, विद्यार्थी दबाण विशे पण जाणे छे, विद्यार्थी विविध बळ अने दबाणनी असर पण जाणे छे, तेनी अध्ययन નિષ્પતિઓ છે કે પ્રક્રિયાઓ અને ઘટનાઓને સમજાવે છે, પ્રશ્નોના જવાબ મેળવવા સરળ તપાસ હાથ ધરે છે, શીખેલા વૈજ્ઞાનિકોને ખ્યાલોને રોજિંદા જીવનમાં લાગુ પણ પાડે છે। પ્રસ્તાવના છે વિદ્યાર્થી મિત્રો કે આપણી આસપાસ ઘણી બધી વસ્તુઓ ગતિમાં જોવા મળે છે, જેમાં ઘણી સજીવી છે અને નિર્જીવ વસ્તુઓ પણ હોય છે। जेम के मनुष्य छे एक जगह थी बीजी जगह स्थानांतर करे छे, बराबर, ते गति में आपने जोवा मळे छे अने सजीव पण छे, जेमां घणी वस्तु निर्जीव पण वस्तुओ होय छे। आपने धीमी अने झड़पी गतिनो ख्याल छे, क्यारेक गतिनी दिशामां पण फेरफार थाय छे, तो तमे क्यारेक गति धीमी के झड़पी बने छे, शुं तमे क्यारे विचार्युं छे के आवुं केम बनतुं होय छे? शुं तमे क्यारे नोंध्युं छे के आ माटे आपणे विविध बळ लगाववा पड़े छे? नीचे विद्यार्थी मित्रों आपने एक दोरडू आपी दीधुं छे, सामे पांच विद्यार्थी अने एनी सामेनी बाजू पांच विद्यार्थी, अने बन्नेने दोरडाने खेंचवानो छे, बळ लगाड़वानो छे। कोण बधाईने खेंची लीए छे, बराबर, एटले के दोरडाने खेंच। बाजूमां छे दड़ाने उछाळवो के तमे बळ करशो त्यारे ई ऊपर जाय छे, तमे ऊपर फेंको छो त्यारे बळ लगाड़वुं पड़े छे, बराबर। એટલે બાજુમાં ચિત્ર જે આપ્યું છે દડાને પણ ઉછાળવો તેમાં પણ બળની જરૂર તો પડે છે। ઉપરોક્ત વિવિધ ચિત્રોમાં આપણે જોઈ શકીએ છીએ કે કેટલીક વખત આપણે સસ્તું ખેંચીએ તો કેટલીક વખત આપણે ધક્કો મારીએ છીએ। આ ખેંચવા અને ધક્કો મારવાની ક્રિયાને બળ કહીશું। તો ચાલો બળ અને દબાણ વિશે આપણે આજે ભણીએ। તો મિત્રો, બળ અને દબાણ વિશેના અમુક મુદ્દાઓ છે જે આપણે નીચે ભણવાના છે કે બળ ધક્કો કે ખેંચાણ, बळ आंतरक्रियाने कारणे उद्भवे छे, बळनी शरूआत, बळ पदार्थनी गतिनी अवस्था बदली सके, बळ पदार्थनो आकार बदली सके छे, संपर्क बळ, बिनसंपर्क बळ अने दबाण, आटला मुद्दा आजे आपणे भणवाना छे। विद्यार्थी मित्रों, प्रवाही तथा वायु द्वारा लगाड़वामां आवतुं दबाण ते पण जोवानुं छे अने वातावरणनुं दबाण, तो आटला मुद्दाओ जे छे ते आपणे आजे आ पाठनी अंदर समझवाना छे। तो एमानो पहेलो पॉइंट जे छे के बळ अने धक्को के खेंचाण ते जोईए। नीचे केटलीक प्रवृत्ति आपेली छे ते कोष्टक आपणे पूर्ण करवानुं छे। घटना छे अने क्रिया जेवी चूटवू, लात मारवी, ऊंचकवू, फेंकवू के बंद करवू के वगैरे, धक्को मारवो के खेंचवो, ફૂટબોલને કિક મારવી તો આપણે એને લાત મારવી કહીએ છીએ, ધક્કો મારવો પડે, ખેંચાય નહીં એને ફૂટબોલને, બરાબર। બીજું છે ફૂલ તોડવું તો છૂટવું, હા એને ખેંચવું પડે, ધક્કો ન મારવો પડે। કૂવામાંથી ડોલ કાઢવી તો એને કૂવામાંથી ખેંચવી પડે, એટલે ખેંચવામાં આવશે, ધક્કો એને ન મારવો પડે। પછી બોલિંગ કરવી તેને ફેંકવું પડે તો તેને ધક્કો મારવો પડે, તેને ખેંચવું ન પડે। આ એક અમુક પ્રવૃત્તિઓ છે। આવા અનેક ફેરફાર લઈ શકાય, પણ આપણે જોઈ શકીએ છીએ કે ઉપરોક્ત બધી અને આના જેવી અન્ય ક્રિયાઓને મુખ્યત્વે બે ક્રિયા ખેંચવું કે ધક્કો મારવામાં વહેંચી શકાય। પદાર્થને ધક્કો મારવો કે ખેંચવું તેને બળ કહે છે। બળ લગાડવાથી વસ્તુને આપણે ગતિમાં લાવી શકીએ છીએ। પદાર્થની મૂળ સ્થિતિમાં ફેરફાર કરનારી અસરને બળ કહે છે। પદાર્થની મૂળ સ્થિતિમાં ફેરફાર કરનારી અસરને શું કહેવામાં આવે છે? બળ કહે છે। બળ છે એ આંતરક્રિયાથી ઉદ્ભવે છે। બળ લગાડવા માટે ઓછામાં ઓછા બે પદાર્થ હોવા જરૂરી છે, અને આ બે પદાર્થ વચ્ચે આંતરક્રિયા થવી જરૂરી છે। બળ અને આંતરક્રિયાના ઉદ્ભવે છે કેવી રીતે? તો કે બળ લગાડવા માટે ઓછામાં ઓછા બે પદાર્થ હોવા જરૂરી છે,
आ बे पदार्थ वच्चे आंतरक्रिया थवी जरूरी है। आ बे पदार्थों वच्चे कोई ने कोई प्रकार संपर्क थाय तो बल लागे। बे पत्थर होय तो आपणे आ रीते बल आंतरक्रियाथी उद्भवे छे तेने साबित करी शकीए। त्यार पछी छे स्थिर अवस्था, गतिमान अवस्था अने दोरडा खेच। बराबर, जे विद्यार्थी मित्रों आपणे पहेला आगळ जोयुं के तमने पहेला आगळनो पॉइंट लईए के बल आंतरक्रियाथी उद्भवे छे तेने बे वच्चेनी अमुक वस्तुओ कई कई छे, तो हवे जे आपणे चित्रमां जोयुं ने ई वस्तुओ छे, तो आगळ जोईए। हाल स्थिर अवस्था, गतिमान अवस्था अने दोरडा खेच। ઉપરોક્ત ફોટા પરથી સ્પષ્ટ થાય છે કે બે પદાર્થો વચ્ચે આંતરક્રિયાથી બળ લાગે છે, સ્થિર અવસ્થા, ગતિમાન અવસ્થા અને દોરડા ખેંચ। બરાબર, તો બળની શરૂઆત, તો બળની શરૂઆત કેવી રીતે થઈ શકે તેનો પદ આપણે જે આ વિડીયો છે એ તે આપણે છેલ્લે ટોપિકમાં નિહાળીશું। સૌપ્રથમ જોઈએ તો પ્રવૃત્તિ એક, એક વજનદાર ટેબલ લેવાનું, તેને ખસેડવાનો પ્રયત્ન કરો। જો તે ન ખસી શકે તો તમારા મિત્રની મદદ લેવાની, બંને મિત્રો એક જ બાજુથી બળ લગાડો, તમે જોશો કે ટેબલ ખસી શકશે। હવે તમે અને બંને મિત્રો પરસ્પર વિરુદ્ધ દિશામાં બળ લગાવો। બરાબર, એક આમ ખેંચે તો તમારે આમ ખેંચવાનું। શું ટેબલ ખસેડી શકાય છે? નહીં, કારણ કે બેની વિરુદ્ધ બળ લાગે છે, ટેબલ ખસેડી શકાશે નહીં, એટલે કે બંનેનું બળ સમાન છે। જો ટેબલ ખસેડી શકાય તો જુઓ કે કઈ બાજુ ખસેડી શકાય છે, શું તમે કહી શકો કે કોનું બળ વધારે છે? બરાબર, તો તેના ઉપરથી પણ આપણે નક્કી થઈ શકે કે કોનામાં બળ વધારે છે। પ્રવૃત્તિ બે છે, મિત્રો તમે દોરડા ખેંચ તો રમ્યા જશો બધાય, જ્યારે રમતની શરૂઆત થાય ત્યારે બંને ટીમ સમાન બળ લગાડે છે, માટે દોરડું કોઈ પણ બાજુ ખેંચાતું નથી। થોડો સમય જાય પછી કોઈક એક ટીમનું બળ વધી જાય અને દોરડું તે બાજુ ખેંચાઈ જાય છે। આમ આપણે એવું શીખ્યા કે બળ સમાન પણ હોઈ શકે અને એક બળ બીજા બળ કરતાં વધુ કે ઓછું પણ હોઈ શકે, તાકાત જેનામાં વધારે હોય તે બળ વધારે હશે। બરાબર, સામાન્ય રીતે બળની માત્રા એ બળના મૂલ્ય વડે દર્શાવવામાં આવે છે, અને સામાન્યપણે કોઈ પણ પદાર્થ પર એકથી વધુ બાહ્ય બળ લાગતા હોય છે, બહારનું બળ। તો એવી જ રીતે જો વિદ્યાર્થી મિત્રો પદાર્થ પર લાગતા તમામ બાહ્ય બળ એટલે કે બહારનું બળ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય અને સમાન મૂલ્યના હોય તો પરિણામે બળ શૂન્ય થાય છે અને પદાર્થની સ્થિતિમાં કોઈ ફેરફાર થતો નથી। જો બંનેનું બળ સરખું લગાડવામાં આવે તો પદાર્થની અંદર કોઈ ફેરફાર થતો નથી, બળ અને પરિણામનું બળ કેવું થાય છે? શૂન્ય થાય છે। જો પદાર્થ પર લાગતા બાહ્ય બળ સમાન મૂલ્યના ન હોય તો પદાર્થ પર થતી અસર પરિણામના બળને કારણે થાય છે। જો પદાર્થ પર લાગતું બાહ્ય બળ હોય સમાન ન હોય, મૂલ્ય ન હોય, સમાન મૂલ્યનું ન હોય તો પદાર્થ પર થતી અસર તેના પરિણામના બળને કારણે થાય છે તેમ સમજવાનું। બળ પદાર્થની ગતિ અવસ્થામાં ફેરફાર કરે છે, કેવી રીતે? તો પદાર્થની ગતિની અવસ્થા તેની ઝડપ અને ગતિની દિશા દ્વારા દર્શાવવામાં આવે છે। સ્થિર અવસ્થાને શૂન્ય ઝડપવાળી અવસ્થા કહે છે। કોઈ સ્થિર જગ્યા હોય, એક જગ્યાએ તમે દડો છે ને હલાવો નહીં, ત્યાં ત્યાં પડ્યો રહેવા દો સ્થિર અવસ્થામાં, તો શૂન્ય ઝડપવાળી અવસ્થા પણ કહેવામાં આવે છે। પદાર્થ સ્થિર હોય કે ગતિમાં હોય તો બંને ગતિની અવસ્થા છે। પદાર્થને ઝડપ કે દિશામાં ફેરફાર કરવાથી તેની ગતિની અવસ્થા ફેરફાર કરી શકીએ છીએ। બરાબર, ઝડપ કે તમે બોલ ફેંકો છો તો આપણે કઈ બાજુ ફેંકવો એ આપણા હાથમાં હોય છે, તો પદાર્થની ઝડપ કે દિશામાં ફેરફાર કરવાથી તેની ગતિની અવસ્થા પણ ફેરફાર કરી શકીએ છીએ। પછી તો કે બળ વડે આપણે પદાર્થની ગતિની અવસ્થામાં ફેરફાર કરી શકીએ છીએ। બરાબર, કઈ બાજુ ફેંકો, આપણે આ બાજુ ફેંકો ને આમ ફેંકો તો ફેંકી શકીએ, આપણે દિશા ફેરવી નાખીએ, તો બળ આપણને પદાર્થની ગતિ ધીમી કે ઝડપી કરી શકીએ છીએ। બળ વડે આપણે પદાર્થની દિશા બદલાવી શકીએ છીએ। કેટલીક વખત તો પદાર્થની ઝડપ અને દિશા બંને બદલાવી શકાય છે, તો વિદ્યાર્થી મિત્રો બળ અને બળની અસર એ બંને અલગ વસ્તુ છે। ઘણી વખત એવું બને છે કે આપણે બળ લગાડીએ છીએ પણ તેની અસર થતી હોતી નથી, જેમ કે મોટા ટ્રકને કે દિવાલને ધક્કો મારીએ તો તેની ગતિ અવસ્થામાં કોઈ ફેરફાર પડતો નથી। ઘણી વસ્તુ એવી હોય છે કે જે બહુ ભારે હોય છે, જેને આપણાથી ખસી ન શકે, માનો કે ટ્રક હોય કે મોટી કોઈ દિવાલ હોય તો તેને ધક્કો મારો તો કોઈ ફેર ન પડે। બરાબર, એટલા માટે તો બળ પદાર્થના આકાર બદલી શકે છે, આકારમાં ફેર લાવી શકાય છે, તેનું કોષ્ટક છે તે સમજીએ। માનો કે ફુગ્ગો છે,
बल के रीते लागे छे? तो केने फुलाववा थी गति में फेरफार थाय छे? तो के ना, गति में फेरफार न थाय, आकार में फेरफार थाय छे? तो के हाँ, कारण के नानो होय अने एने आपणे मोटो करी शकीए। लोटनी कणक छे तेने बल के रीते लागे छे? तो के दबाववाथी। गति में फेरफार थाय? तो के ना। आकार में फेरफार थाय? तो के हाँ। लोखंडनुं पतरू छे तेने वळवाथी वाळी शकीए, गति में कोई फेरफार न करी शकीए पण आकार में फेरफार करी शकीए। थर्मोकोलनी डिश होय तो तेने वजन मूकवाथी बल लागी शके, अने गति में फेरफार थाय? तो के ना। आकार में फेरफार थई शके? तो के हाँ। तो एवी रीते आकार में बदलाव के तमे फुगो होय ई फुगा ने तमे फूल दबावो तो एना आकार में फेरफार थई शकतो होय। आम आपणे कोई जोई शकीए छीए कि बल लगाड़वाथी पदार्थनो आकार बदलावी शकाय छे। आपणे जोई शकीए छीए कि बल वडे स्थिर पदार्थनी गति में लावी शकाय, गतिमान पदार्थने स्थिर करी शकाय छे, गतिनी दिशा बदलावी शकाय छे, पदार्थनी झड़प बदलावी शकाय छे અને પદાર્થનો આકાર પણ બદલાવી શકાય છે। તો આટલા મુદ્દા છે એ આપણે ખાસ ધ્યાનમાં લેવાના છે। યાદ રાખો કે બળ આ બધામાંથી એક અથવા એક કરતાં વધારે અસર ઉત્પન્ન કરી શકે છે, પણ આમાંથી કોઈ ક્રિયા બળ વગર શક્ય નથી। કોઈ પદાર્થ આપમેળે ગતિમાં આવી શકતો નથી કે ગતિમાન અવસ્થામાં ફેરફાર કરી શકતો નથી। હવે આપણે બળના પ્રકારો જોઈએ। તો એમાં છે પહેલું સંપર્ક બળ, તે વિડિયો આપણે આ પાઠ પૂર્ણ થશે ત્યારે આપણે નિહાળીશું। જ્યારે બે પદાર્થો એકબીજાના સંપર્કમાં હોય અને એકબીજા પર બળ લગાડતા હોય તેને સંપર્ક બળ કહેવામાં આવે છે। જ્યારે બે પદાર્થો એકબીજાના સંપર્કમાં હોય અને એકબીજા પર બળ લગાડતા હોય તેને સંપર્ક બળ કહે છે। ત્યાર પછી જોઈએ તો સ્નાયુ બળ, કે આપણા શરીર વડે લાગતું બળ એ સ્નાયુ બળ હોય છે। આપણા શરીર વડે ધક્કો જે બળ લગાડીએ છીએ તે સ્નાયુ બળ હોય છે। કોઈ વસ્તુ ઉપાડવી, ખસેડવી, ધક્કો મારવો કે આ બધામાં સ્નાયુ બળનો ઉપયોગ થાય છે। કોઈ વસ્તુને ઉપાડવી હોય તો આપણા સ્નાયુનો ઉપયોગ થાય, ખસેડવી હોય તો ઉપયોગ થાય, ધક્કો મારવો હોય તો ઉપયોગ થાય, આ બધામાં સ્નાયુ બળનો ઉપયોગ થાય છે। શું તમે પુસ્તકને અડ્યા વિના તમે ખસેડી શકો છો? નહીં, તેના માટે પુસ્તકનો સંપર્ક જરૂરી છે। તો મિત્રો, આપણે તો જોઈ શકીએ છીએ પણ આપણા શ્વાસ લઈએ છીએ કે આપણું હૃદય ધબકે છે તે પણ સ્નાયુ બળને કારણે જ થાય છે। આપણે તો જોઈ શકીએ છીએ પણ આપણો જે શ્વાસ લઈએ છીએ એ આપણું હૃદય ધબકે છે તે પણ એ સ્નાયુ બળના કારણે જ થાય છે। હૃદયના જે સ્નાયુ છે, ફેફસા છે, આ બધી જ વસ્તુઓ જે છે એ આપણે શેના કારણે થાય છે? સ્નાયુઓના કારણે જ થાય છે। પ્રાણીઓ પણ સ્નાયુ બળ વડે જ વિવિધ કાર્યો કરે છે, જેમ કે બળદ કે ઊંટગાડું હોય તેમાં જે તે પ્રાણીઓ પોતાના સ્નાયુ બળનો જ ઉપયોગ કરે છે। નીચે તમને એક બળદગાડાનો ફોટો પણ આપી દીધેલો છે। પ્રાણીઓ પણ સ્નાયુ બળ વડે જ વિવિધ કાર્યો કરે છે, જેમ કે બળદ કે ઊંટગાડું હોય તેમાં જે તે પ્રાણીઓ પોતાના સ્નાયુ બળનો ઉપયોગ કરે છે। ત્યાર પછી છે ઘર્ષણ બળ। તો પદાર્થની ગતિને અવરોધતા બળને ઘર્ષણ બળ કહેવામાં આવે છે। એક માર્કમાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે ઘર્ષણ બળ એટલે શું? તો કે પદાર્થની ગતિને અવરોધતા બળને ઘર્ષણ બળ કહે છે। ઘર્ષણ એ બે સપાટીઓના સંપર્કને લીધે ઉદ્ભવે છે। ઘર્ષણ બળ બધા જ ગતિમાન પદાર્થ પર લાગે છે। આ બળ હંમેશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં જ લાગે છે। બરાબર, સાયકલની ચેન હોય તો એકબીજા સાથે ખસડાઈને ચાલતી હોય છે। આ બળ હંમેશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં જ લાગે છે। અહીં ઘર્ષણ બળના કેટલાક ઉદાહરણ પણ આપેલા છે, જેમ કે દિવાસળી સળગાવવી, તમારે દિવાસળી જે છે તેને સળગાવવા માટે ઘસવી પડે, સાયકલના પેડલ મારવાનું બંધ કરીએ તો થોડા સમય પછી અટકી જાય, આ એના ઉદાહરણો છે। હિંચકો કે અન્ય કોઈ સાધનમાં અવાજ આવે છે તે પણ એક ઉદાહરણ છે ઘર્ષણ બળનું। શું બળ લાગવા માટે કોઈ બે પદાર્થ એકબીજાના સંપર્કમાં હોય તેવું જરૂરી છે? ના, તેવું નથી। કોઈ પદાર્થ એકબીજાના સંપર્કમાં ન હોય તો પણ બળ લગાડી શકે। ચાલો એવા કેટલાક બળ જોઈએ, બિનસંપર્ક બળ અને ચુંબકીય બળ। બરાબર, તો મિત્રો હવે બિનસંપર્ક બળ અને ચુંબકીય બળ છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું। આજે આપણે આ પાઠની અંદર આ વિડીયો અહીંયા સુધી રાખીશું। નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બિનસંપર્ક બળ અને ચુંબકીય બળ વિશે વાત કરીશું। તેની લંબાઈમાં
તેનું સ્થાન બદલાઈ જાય છે. સ્થિર દડાને પગ વડે પટકારતા તે ગતિમાં આવે છે કે ગતિમાન દડાને રોકતા તે સ્થિર થાય છે. ગતિમાન દડાને પગ વડે જોરથી પટકારતા તેની દિશા પણ બદલાય છે, એટલે કે તેના વેગમાં વધારો થાય છે. આ ઉદાહરણો પરથી કહી શકાય કે બાહ્ય બળના કારણે પદાર્થનો આકાર બદલાય છે. પદાર્થનું સ્થાન બદલાય છે. પદાર્થની ગતિની સ્થિતિ બદલાય છે. ગતિમાન પદાર્થના વેગમાં ફેરફાર થાય છે. આ ઉદાહરણમાં આપણે જોયું કે પદાર્થને ગતિમાં લાવવા કે સ્થિર કરવા પદાર્થ સાથે સંપર્ક થવો જરૂરી છે. તેથી આવા બળને સંપર્ક બળ કહે છે. બરાબર, તો આજ આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.